ઋતુમાં શિયાળુ ઠંડી ઋતુમાં શરદી ખાંસી થવી, દમ ચડવો, શ્વાસ ચડવો, આવી બધી જે નોર્મલ બીમારીઓ છે એ કોમન કહેવાય, બરાબર. એટલે શિયાળાની ઠંડી ઋતુમાં આવી બધી થતી જ હોય છે. હવે શું કરવું જોઈએ? ઘણા લોકોને શું શરદીની આ ઠંડી ઋતુ માફક નથી આવતી. ઘણા લોકોને શું એલર્જી બી હોય, ઠંડી ઋતુની બી હોય, કદાચ કોઈ ધૂળમાં કામ કરતા હોય કે કઈ રજકણોને લીધે ઘણી વખત શું આ દિવાળીમાં ફટાકડા ફૂટ્યા હોય તો બી શું અંદર ધૂળ ને રજકણ જતા રહ્યા તો બી શરદી ખાંસી થાય, એટલે અસ્થમાનો રૂપ બી ધારણ કરી લે, શ્વાસ ચડવાનું. અને અમુક દર્દીઓને શું હોય છે, ઠંડી ઋતુ એટલે કઈ ને કઈ શરદી ખાંસી. મોટા માણસો હોય, નાના બાળકો અને મોટા માણસો એટલે વૃદ્ધ હોય, એમને બી શું છે, એમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, એટલે એમને બી શું છે કે પેલા અસ્થમા જેવી ખાંસી થઈ જાય છે. હવે આવા કોમનમાં આવી બીમારીઓમાં તમે શું કરી શકો? તો કે એક ઘરેલું ઈલાજમાં આપણે કહીએ તો કે ધારો કે તમને શરદી થઈ, શરૂઆતમાં શરદી થઈ, તો શરદીમાં તો શું કરી શકો? પહેલું જો શું પાણી વધારી દો, જેટલું બને એટલું પાણી વધારો. અને જે પેલું ગરમ પાણી કરો છો અને આમ કરી નાશ લો છો, એ દિવસમાં 4-5 વખત નાશ લો તો બી તમને. અને બીજું શું, અજમો પીવો જોઈએ, કેમ કે અજમો થોડું ગરમ પડે એટલે શિયાળા ઋતુમાં જેને ઠંડો, આપણે નહીં કહેતા ઠંડો કોઠો છે, તો એને અજમો પીવો જોઈએ. હવે અજમાનું કેવી રીતે પીવું હોય કે તમે અજમો તો 1 ચમચી લેવાનું. અને જો કોઈ પ્રેગ્નન્ટ લેડી હોય કે જેને પેટમાં ચાંદા પડ્યા, એમના માટે નથી આ, તો કેમ કે અજમો ગરમ છે. 1 ચમચ પાણી લેવાનું, અરે 1 ગ્લાસ પાણી લેવાનું હોય છે, એની અંદર અજમો નાખી દેવાનું, ઉકાળી દેવાનો, ગાળીને પી જવાનું. સવારે પીવો, બપોરે પીવો, સાંજે પીવો, 3 વખત પીવો 1-1 ચમચી. તો શરદી ખાંસીની જે શરૂઆતનો સ્ટેજ હોય ને એમાં રાહત થઈ જતી હોય છે. હવે ખાંસીમાં શરદીની વાત થઈ ગઈ, તો તમે આવી રીતે 2-3 દિવસ પીવો. ઘણા નાના બાળકોને શરદી ખાંસી થતી હોય છે, તો શું કરવાનું? અજમાને શેકીને એના હાથ પાછળ બાંધી દેવાનો, કાં તો એને છાતીમાં બાંધી, અને એની નજીક એનો જે શ્વાસ જાય ને એ રીતે કરવું પડે, કે એની જે નજીક રાખવાનો નાના બાળકોને. કેમ કે નાના બાળકો શું બધા પીવે નહીં. અજમો અહીંયા સૂતું હોય તો એની આજુબાજુ ગરમ કરીને શેકીને મૂકી રાખો, તો શું એનો શ્વાસ જાય તો બી એને ફાયદો થઈ જાય. અજમો એટલો બધો કારગર છે, બરાબર. તો અજમાથી એને શરદી ખાંસી નાના બાળકોમાં થાય, મોટા જેમને દમ થાય છે, જેમને શ્વાસ ચડે છે, એમને પણ ચાલુ રાખવું જોઈએ. એમને તો આખી શિયાળો ઋતુ જ ચાલુ રાખવું જોઈએ, કેમ કે એમની રોગ પ્રતિકારક શક્તિઓ છે. હવે ખાંસી જેને શિયાળામાં વધારે ખેંચાતી હોય એને પણ અજમો પછી બહુ લાંબુ થઈ જાય એટલે શું, સવારે શું કરવાનું કે એ રાત્રે બોળી દેવાનું ગરમ આપણે પાણીમાં, એક ગ્લાસ પાણીમાં સવારે ઉકાળી લેવાનું. ઉકાળીને પછી શું છે કે ગાળીને પી જવાનું, તો શું વધારે અસર થાય. અને આ પીધા પછી એને 20-25 મિનિટ ટાઈમ આપો એને અંદર પેટમાં ઉગાડો, તો શું છે કે જૂની ખાંસી હોય, દમ હોય, એમાં પણ આ અજમો આ રીતે કારગર નીવડી શકે છે. શું થાય છે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. હવે અજમાની જોડે જેને જૂની ખાંસી હોય, શરૂઆતની 2-3 દિવસની ખાંસીનું તમે અજમા એટલાથી જ તમે નીકળી જશે. પણ જેને બહુ જૂની ખાંસી હોય તો તમે અજમાની જોડે શું આદુ બી નાખી શકો છો, તુલસી મળે તો તુલસી બી નાખી શકો છો. અળુસી તો હવે બધાને ખબર છે, ખાંસી શરદી ગમે તે દમ હોય ને ગમે તે, એમાં અળુસી તો નાખવી જ જોઈએ. કેમ કે અળુસીથી શું છે કે ફેફસા માટે અળુસી સારામાં સારી કહેવાય છે. તો એના બી પાન તમે અંદર નાખી શકો છો, એને બી ઉકાળી ગાળી પીવો. તો શું છે કે શિયાળાની ઠંડી ઋતુમાં આ રીતે કરવાથી ઘણી રાહત થઈ જાય છે દર્દીઓને, અને જે જૂના હોય કે ગમે તેવા હોય. હવે બીજું તો શું છે કે નાના બાળક હોય, નાના બાળક કદાચ તુલસી આવું ના પી શકે ઘણી વખત, તો એમને શું તમે જોડે જોડે જો એનું બંધારણ જ એવું હોય, વારે ઘડીએ શરદી ખાંસી થઈ જતી હોય, તો તમે એને નારંગી આપો, મોસંબી આપો, કાં તો આમળા આપો. જે હોય એ કન્ટિન્યુ ચાલુ રાખો 4 મહિના, જ્યાં સુધી એને આખી ઋતુ ચાલુ રાખો. કેમ કે અને પછી બી ચાલુ રાખો, કેમ કે શિયાળા પછી ઉનાળો આવી જાય છે. એટલે જો ઉનાળામાં અજમો પાછો ગરમ પડે એટલે ઉનાળામાં નહીં લેવાનું. પણ આજે શું કહેવાય, નારંગી, મોસંબી ને આમળા, એ તો બધું તમે
ચોમાસામાં ચાલુ રાખો અને ઉનાળામાં ચાલુ રાખો. ઉનાળામાં સારામાં સારું જો ગમે તે તમને પ્રોબ્લેમ થતો હોય તો લીંબુ પાણી ને એક ગરમ પાણીમાં લીંબુ નાખીને પીશો. સવાર આ એક પીણું એવું છે કે જે તમે સવાર પીવો ઉકાળીને અને એને 10-15 મિનિટ ટાઈમ આપો, પીધા પછી અંદર ઓગળવા દો તો તમને બહુ જ ફાયદો થાય શરદી ખાંસીમાં. હવે આ આપણે થોડુંક તમને ઘરેલું ઈલાજ કીધો કે આ રીતે આવું આવું કરી શકો તમે શરૂઆતની શરદી ખાંસીમાં. પછી અમારી મેડિસિનની વાત કરીએ તો શું છે કે હોમિયોપેથિક અમારી મેડિસિન આવે છે. તો અમે શું શરદી ખાંસીમાં શરૂઆતના જો શરદી ખાંસી કે દમ ગમે તે હોય અમારી આપણામાં એક હોમિયોપેથિકમાં એક દવા આવે છે જસ્ટિસિયા એટલે એરોડા. એ શું એક અડુસીમાંથી મધર ટિંચર બનાવેલા હોય છે. તો એ તમે આવી રીતે મધર ટિંચર લેવાનું ગમે તે અને 20-25% એક ગ્લાસ પાણીમાં, અડધો ગ્લાસ પાણીમાં 25%, સવારે 25%, બપોરે સાંજે એ રીતે 3-4 વખત પીવો તો અળુસીમથી જ બનતું હોય છે જસ્ટિસિયા મધર ટિંચર. એ શરદીમાં આપો, ખાંસીમાં આપો, કે તાવ વાળી ખાંસી હોય કે દમ વાળી ખાંસી ગમે તેમાં આ એક કોમન દવા છે. એ આપવી જ જોઈએ અને એનાથી ઘણી વખત તો ફાયદો થઈ જતો હોય છે. પછી બીજી છે પોટેશિયમ, તો કે આર્સેનિક, ઇલિયમ સિફા, ઇફ્રિસિયા, જેલ્સેમિયમ, ઇપાટોરિયમ. હવે આ બધી મેડિસિન શું એના લક્ષણો ઉપર અપાતી હોય છે કે એના લક્ષણો સેટ થવા જોઈએ. તો આપણે જે અમુક મેડિસિન પ્રમાણે સિમ્ટમ્સ તમને જે મેડિસિન ચાલતી હતી એ પ્રમાણે અથવા મેડિસિનમાં જોઈને જ કરવા પડે. કેમ કે જો મેડિસિનના સિમ્ટમ્સ સેટ નહીં થાય તો શું છે કે અથવા એક સિમ્ટમ્સ પૂરેપૂરું સેટ કરવાનું, એની થોડી મોડાલિટી સેટ કરવાની, કાં તો એનું કોઈ એક્સ્ટ્રા કોઈ વિશિષ્ટ એક્શન સેટ કરવાનું, તો જ મેડિસિનમાં રિઝલ્ટ મળતું હોય છે. હા, આજે શરૂઆતના સ્ટેજમાં એકોનાઇટ, આર્સેનિક, બેલાડોના, ઇલિયમ સિફા, ઇપ્રેસિયા, જેલ્સેમિયમ આવી બધી મેડિસિન હોય છે. પછી સેકન્ડ સ્ટેજમાં જ્યારે શરદી પાકી થઈ જાય ત્યારે પલ્સેટિલા, હેપાસલ, મર્કસોલ અને બીજી તો કઈ છે કાલી બીજ આવી મેડિસિનો છે. બહુ જૂનું હોય, બહુ જૂનું થઈ ગયું હોય શરદી તો તમે નોસોડ્સ વાપરી શકો, બેસિલિયમ, ટ્યુબરક્લમ, સલ્ફર એટલે આવું બધું વાપરી શકો છો. હવે ખાંસીની વાત કરીએ તો ખાંસીમાં બી કોમન દવા તમે જસ્ટિસિયા જ વાપરી શકો છો. પહેલી તો મધર ટિંચર. પછી બેલાડોના શું ગળામાં દુખતું હોય, ખાંસી થતી હોય તો બેલાડોના વાપરી શકો છો. અને બ્રાયોનિયા સૂકી ખાંસી, કફ નથી નીકળતો, ખાલી ખા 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 કરતું હોય અને દુખતું હોય છાતીમાં, માથામાં દુખતું, તો બ્રાયોનિયા વાપરી શકો. અને પેલા શું કહે આપણે ઉંટડિયા ટાઈપ ખાંસી, ઉંટડિયા ટાઈપ એટલે લાંબી આમ એવી ખાંસી નથી તો તમે ડ્રોસેરા વાપરી શકો છો. પછી સ્પોન્જિયા એવું ડ્રાય પેલું લાકડા છૂલતા હોય નથી અવાજ આવતો એવી ખાંસી હોય તો તમે સ્પોન્જિયા આપી શકો છો. હેપર સલ્ફમાં થોડો કફ નીકળતો હોય, બ્રાયોનિયા સૂકી ઇપિકાકમાં શું થોડો કફ નીકળતો હોય છે પણ ઇપિકાકમાં શું જીભ એકદમ ચોખ્ખી હોય છે. પછી એન્ટીમ ટાટમાં શું હોય છે તો કે કફ બહુ ભરાવો હોય છે અને કમજોરી હોય છે અને નિખાળી નથી શકતું. પછી એકદમ વૃદ્ધ લોકોની ખાંસીમાં તો આપણે હમણાં વાત કરી એ પ્રમાણે પેલી શું એમોનિયમ કાર્બ, પછી જસ્ટિસિયા મધર ટિંચર, અને પછીનો સ્ટેજ આવે છે દમ એટલે અસ્થમા આવી જાય છે. અસ્થમામાં તમે બ્લેટા ઓરિએન્ટાલિસ મધર ટિંચર બી વાપરી શકો છો, જસ્ટિસિયા બી વાપરી શકો છો. એ બી અંદર એડ કરી શકો છો 20-25-30% અને બે મધર ટિંચર મિક્સ કરી શકો છો. પછી અસ્થમા માટે બીજા બધી મેડિસિન છે પણ એમાં શું હોય છે કે આખી એનું કેરેક્ટર જોવું પડશે, એનું કોન્સ્ટિટ્યુશનલ સિમ્ટમ્સ તમે મેડિસિન જે એના જે બધા ફિઝિકલ, જનરલ ને મેન્ટલ સિમ્ટમ્સ સેટ કરે ને અને એની મોડાલિટી અને એનું કઈ ઋતુમાં સારું લાગે ને કઈ ઋતુમાં ખરાબ લાગે ને આ બધું સેટ કરવું પડતું હોય છે. પછી એનાથી તમને રિઝલ્ટ મળતું હોય છે. એક બે સિમ્ટમ્સમાં કરીએ તો એટલો બધો ફાયદો થતો નથી. એક્યુટ કેસ હોય ને શરદી ખાંસી ને તાવમાં તો તમે શું 2-3 સિમ્ટમ્સ પર આપી શકો છો તો તમને ફાયદો થઈ જાય. પણ જેટલી મોટી બીમારી, જેટલી લાંબી બીમારી, જેટલી આપણે જૂની બીમારી કહીએ તો એમાં બધું જ જોવું પડે કે એની કઈ ઠંડી ઋતુ છે, ગરમી ઋતુમાં માફક નથી આવતી, એની શું છે, એનું ફિઝિકલ સિમ્ટમ્સ શું છે. એટલે બધું તો નહીં પણ અમુક સિમ્ટમ્સ જોવા પડતા હોય છે અને એ પ્રમાણે મેડિસિન સેટ થઈ જતી હોય છે.
સારું, ત્યારે આપણે આખા વખત શિયાળાની ઋતુની વાત કરી. હવે ફરી મળીશું નવા વિડીયોમાં.